નમસ્કાર દર્શક મિત્રો, પ્રવાડી લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે. કમ્પ્યુટર ઓર્ગેનાઇઝેશન અને આર્કિટેક્ચરના ડિજિટલ કોમ્પોનન્ટમાં આજનો આપણો ટોપિક છે બફર રજિસ્ટર. કઈ રીતના વર્ક કરે છે એનો ડાયાગ્રામ અને એના વિશે માહિતી મેળવો. ફર્સ્ટ પોઈન્ટ આવે છે નો ડેટા શિફ્ટ. તો બફર રજિસ્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ડેટા છે એ તમારો શિફ્ટ થઈ છે. એટલે ફર્સ્ટ પોઈન્ટ તમારો આવે છે નો ડેટા શિફ્ટ. Second point are the specific use of storage device that holds data is waiting to be transferred. Storage device ની અંદર આ જે રજિસ્ટર છે યુઝ થાય. શું કામ? એટલે ઘણી વખત તમારો કોઈ ડેટા ટ્રાન્સફર થતો હોય અને એ વેઇટિંગમાં હોય તો એ ડેટાને હોલ્ડ રાખવા માટે તમારો બફર રજિસ્ટર છે એ યુઝ કરવાનો છે. એટલે સેકન્ડ પોઈન્ટ are the specific use of storage device that holds data is waiting to be transferred. હવે એના પછી નેક્સ્ટ મે નીચે 4 બીટ રજિસ્ટરનો એક ડાયાગ્રામ ડ્રો કર્યો છે જેની અંદર મેં ચાર અલગ અલગ ટાઈપના ડેટા ફ્લિપ ફ્લોપ છે એ લીધા છે અને એક કોમન ક્લોક પલ્સ લીધી છે જે બધે એકબીજા સાથે ઇન્ટરકનેક્ટેડ છે. હવે જોઈએ કે આ વસ્તુ આ જસ્ટ એક્ઝામ્પલ છે. 4 બીટ લઈ શકો, 2 બીટ લઈ શકો, 6 બીટ લઈ શકો, તમને જેટલી મોજ આવે એટલા તમે નંબર્સ ઓફ ફ્લિપ ફ્લોપ બનાવીને તમારી રીતે ડાયાગ્રામ તમે ડ્રો કરી શકો. અત્યારે મેં 4 બીટ લીધું છે. કઈ રીતે એની અંદર વર્કિંગ થાય છે કે clockwise inputs enable all the flip flop and the information present data D input is transferred to be the Q output. આની અંદર જે x1 x2 x3 x4 જે આપણા ઇનપુટ્સ છે જે જાશે તમારા D1 D2 D3 અને D4 ની અંદર અને આઉટપુટમાં જે અહીંયા તમને લખેલું છે Q1 Q2 Q3 અને Q4 ઈ આપણા આઉટપુટ્સ છે. હવે તમારે ડેટા ટ્રાન્સફર ક્યારે થશે જો મેં આમાં ડિટેલમાં લખેલું છે કે ક્લોકવાઇઝ ઇનપુટ્સ ઇનેબલ તમારે જે નંબર્સ ઓફ ફ્લિપ ફ્લોપ છે ને આ આખું ક્લોકવાઇઝ છે ઈ તમારું જે ઇનેબલ મોડમાં વર્ક કરશે બધાય ફ્લિપ ફ્લોપ ત્યારે તમારી ઇન્ફોર્મેશન છે ઈ પ્રેઝન્ટ જેમાં હશે જે D1 D2 ને D3 અને D4 લીધું છે પ્રેઝન્ટ એટ ધ ડેટા ઇનપુટ ઇઝ ટ્રાન્સફર. ઈ ક્લોકવાઇઝ ઇનેબલ થશે તો ડેટામાંથી જે કંઈ આઉટપુટ જનરેટ થવાનું છે ઈ તમને આઉટપુટ છે ઈ જનરેટ કરી નાખશે. આ રીતના આખું બફર રજિસ્ટર છે ઈ વર્ક કરે છે. જો તમને વિડિયો ગમે તો વિડિયો લાઈક કરો, શેર કરો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.